સમાચારોમાં આગળ જોઈએ તો 23 એપ્રિલે ગુજરાતની 26 લોકસભાની બેઠક માટે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો ચૂંટણી જંગ જામવાનો છે, ત્યારે જૂનાગઢ લોકસભા બેઠક પર કોળી સમાજના 2 દિગ્ગજ નેતાઓની ટક્કર થવાની છે, જેથી ભાજપ ઉમેદવારના પ્રચાર અર્થે કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા પહોંચ્યા હતા. મહત્વનું છે કે કુંવરજી બાવળિયા કોળી સમાજ પર પ્રભુત્વ ધરાવે છે, જેથી કોળી સમાજના મતદાતાઓને રીઝવવા માટે બાવળિયાએ જોરશોરથી પ્રચાર કર્યો હતો. કુંવરજી બાવળિયા કે જે અખિલ ભારતીય કોળી સમાજના અધ્યક્ષ પણ છે, તેમણે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના સમર્થન માટે કોળી સમાજને અપીલ કરીને મતદાન કરવા હાકલ કરી હતી. પ્રચાર દરમિયાન બાવળિયાએ કોંગ્રેસ પર વાર પણ કર્યો હતો. ખાસ કરીને જે સામે પક્ષે કોળી સમાજના ઉમેદવારોને મૂક્યા છે, ભૂતકાળની અંદર પણ હું એ પક્ષમાં હતો અને જે અત્યારે ત્યાં સામે ચૂંટણી લડી રહ્યા છે એ કોંગ્રેસના જે ઉમેદવારો છે એમાં એટલું બધું સમાજ પ્રત્યેનું જે કંઈ વર્ષોથી કામગીરી સમાજ પ્રત્યેનો લગાવ વગેરે નથી, અને એટલા માટે હું ચોક્કસ એટલું કહી શકીશ કે ભારતીય જનતા પક્ષમાંથી જ્યારે મને આવડી જવાબદારી સોંપી છે અને જવાબદારી કરતા હતી સમાજનું વર્ષોથી સાથે રહીને ચિંતન કર